Yes, students, what is the experiment carried out by R.A. Milliken to determine the charge of an electron? So, students, he has devised a method called as oil drop experiment to determine the charge of electron. See the figure, students. અહીંયા ફિગરમાં મેં તમને શું સમજાવેલું કે there are two chambers. This is your chamber 1, upper chamber, lower chamber. Okay. Now, students, this is what? This is your atomizer. એટમાઇઝરમાં શું હોય કે થોડી સેકન્ડમાં એ પ્રેસ થયા રાખે એની જાતે અને એ આ જો અહીંયા તમને ઓઇલ ભરેલું છે દેખાય છે ને પ્રેસ થયા રાખશે અને અહીંયાથી ઓઇલ જે છે એ સ્પ્રે થઈ રહ્યું છે. ઓકે, દેખાય છે સ્ટુડન્ટ્સ તમને ક્લિયર? દેખાય છે, સંભળાય છે? ઓકે, તો સ્ટુડન્ટ્સ જે ઓઇલ સ્પ્રે થાય છે તેના માટે એક તો પહેલાં તો હું તમને કહી દઉં કે there are these two metal plates which is electrically charged, brass plates. Why we have selected brass plates? Because it is good conductor. Okay, good conductor. એમાંથી ચાર્જ ઇમિટ થઈ શકે, you can activate that. તો ઓઇલ જે છે એ આ હોલમાંથી નીચે પડી રહ્યા છે, એ બી દેખાય છે ને? હવે ઓઇલ જે છે નીચે પડે છે તો સ્ટુડન્ટ્સ નીચેના ચેમ્બરમાં આપણે આ હોલ કરીને એક્સરે જે છે તેને ઇન્સર્ટ કરી રહ્યા છે અને એક્સરે જેવા ઓઇલ ડ્રોપ પર પડશે એવા ઓઇલ ડ્રોપની અંદર ચાર્જ પ્રોડ્યુસ થશે. બરાબર છે? એ ચાર્જ કેવી રીતનો પ્રોડ્યુસ થશે તે સમજો. તમારે એ ચાર્જને કઈ રીતે મેઝર કરવાનો છે તો જો એ નેગેટિવ તરફ ડિફ્લેક્શન આવે તો સમજવાનું કે પોઝિટિવ ચાર્જ છે, પોઝિટિવ તરફ અહીંયા ડિફ્લેક્શન આવે તો તમારે સમજવાનું છે કે એનો નેગેટિવ ચાર્જ છે અને જે ચાર્જ પ્રોડ્યુસ થયો એ ચાર્જને આપણે ક્યુ સિમ્બોલથી રિપ્રેઝેન્ટ કરશું અને ક્યુ હેઝ અ ફોર્મ્યુલા સ્ટુડન્ટ્સ એની. સમજો કે મેં તમને સમજાવેલું હાઇડ્રોજન હશે તો H+ અને 1 ઇલેક્ટ્રોન આવે. એવી રીતે બીજો કોઈ હોય 2 ઇલેક્ટ્રોન આવતું હોય તો નંબર ઓફ ઇલેક્ટ્રોન મીન્સ યોર N. N indicates what? Number of electrons. So total charge you can calculate, students. How? So if once you have calculate the charge on a 1 electron, that is 1.6 into 10 raised to minus 19, and you can multiply with the number of electrons such as 2, 3, means your N value can be 1, 2, 3, 4. Yes. So તમે 1, 2, 3 કંઈ પણ લખીને ટોટલ ચાર્જ જે છે એ ફાઇન્ડ કરી શકશો. સમજ પડી? આ શું છે તો ટેલિસ્કોપ વિથ આઈપીસ. એટલે શું અહીંયાથી આપણે ઓઇલ જે પડે છે તેને ઓબ્ઝર્વ કરવાનું છે કે એનું ડિફ્લેક્શન કઈ રીતે છે. ઓઇલ ડ્રોપ કેમ નીચે પડે છે તો ઓઇલ ડ્રોપ નીચે પડે છે દેટ ઇઝ ડ્યુ ટુ ગ્રેવિટેશનલ ફોર્સ સ્ટુડન્ટ્સ. સો બેઝડ ઓન ધીસ ગ્રેવિટેશનલ ફોર્સ વી કેન કેલ્ક્યુલેટ ધ માસ ઓફ ઇલેક્ટ્રોન. વોટ વી કેન કેલ્ક્યુલેટ? વી કેન કેલ્ક્યુલેટ ધ માસ ઓફ ઇલેક્ટ્રોન. ચાલો હજી વધારે ડિટેલમાં આપણે જોવાના છે એક્સપેરિમેન્ટને. This is a container. Okay, બે પાર્ટમાં ડિવાઈડ થઈ ગયો, અપર ચેમ્બર એન્ડ અ બિલો ચેમ્બર. ચાર્જ પ્લેટ્સ વિચ ઇઝ બ્રાસની બનેલી કેમ તો તે પણ તમને રીઝન સમજાવી દીધું. પોઝિટિવ that is what? Anode. Next, negative that is what students? Negative તેને શું કહીશું આપણે? યસ, કેથોડ. સ્ટુડન્ટ્સ આ હોલ છે એમાંથી શું થશે તો અપર ચેમ્બરમાંથી ઓઇલ ડ્રોપ બાય ડ્રોપ પડશે. સ્મોલ હોલ. નેક્સ્ટ સ્ટુડન્ટ્સ અહીંયાથી શું કરી રહ્યા છે કે સોર્સ થ્રુ આપણે એક્સરે ઇન્સર્ટ કરીએ છીએ. એક્સરેનું કામ શું તો ઓઇલ ડ્રોપને ચાર્જ ફોર્મમાં લાવશે. ચાર્જ ફોર્મમાં આવશે તો વી કેન મેઝર અ ચાર્જ. સો સ્ટુડન્ટ સી આ શું છે લેફ્ટ હેન્ડ સાઈડ પર આ ફિગર? આ શું છે? ઓઇલ રિઝર્વાયર, ઓઇલ ભરેલું છે. આ શું છે? ધીસ ઇઝ એટમાઇઝર. એનાથી શું થાય છે? એટમાઇઝરથી ઓઇલ સ્પ્રે થાય છે. જો ઓકે, સમજાઈ રહ્યું છે? આ શું છે? ટેલિસ્કોપ વિથ માઇક્રોમીટર આઈ પીસ. એનાથી આપણે શું કરવાના? ઓબ્ઝર્વ કરવાના છે કે અંદર શું થઈ રહ્યું છે. See, oil droplet under observation through telescope eyepiece. ચાલો તો oil droplets in the form of mist produced by the atomizer is allowed to pass through a small hole in the upper plate of electrical condenser.
The downward motion of this droplet was observed through the telescope with a micrometer eyepiece by measuring the rate of fall of these droplets. Rate of fall of these droplets. તમને ખ્યાલ છે કે જેનું માસ હેવી હોય તેનો રેટ ઓછો હોય, જેનું માસ ઓછું હોય તેનો રેટ વધારે હોય. તો બેઝડ ઓન રેટ ઓલ્સો વી કેન ટેક આઈડિયા ઓફ માસ ઓફ droplet has been determined. The air in the chamber was ionized by passing a beam of X-ray through it. The electrical charge on oil droplets is acquired by the collision with the gaseous ions. Collision with the gaseous ions એટલે શું કે એક તો ડ્રોપલેટ ચાર્જ ફોર્મમાં આવેલા છે, રાઈટ? કેમ કે આપણે એક્સરેને બોમ્બાર્ડિંગ કર્યું એના પર. બીજું કે ચેમ્બરમાં જે ગેસીસ હશે તે પણ શું થશે? આયોનાઇઝ થશે, તો તેમાંથી પણ ઇલેક્ટ્રોન રિલીઝ થશે. તો એ બંનેના વચ્ચે કોલાઇઝન થશે. And the fall of this charged oil droplets can be retarded, accelerated or made stationary depending on the charge on oil droplet, the polarity and the strength of voltage applied to the plate. આપણે એ પ્લેટમાં વોલ્ટેજ અપ ડાઉન કરીને શું કરી શકીએ? એક તો ઓઇલ ડ્રોપલેટ્સના ચાર્જને રિટાર્ડ એટલે કે એનાથી અપોઝિટ ચાર્જ એપ્લાય કરીને એને રિટાર્ડ કરી શકીએ. એક્સેલરેટેડ એટલે આ રીતનું એનું ઝિગઝેગ મોશન કરાવી શકીએ, અથવા સ્ટેશનરી એટલે કે આ એકદમ સ્ટ્રેટ લાઇનમાં અથવા તો એની જે કંઈ સ્પીડ છે તેને એઝ ઇટ ઇઝ રાખી શકીએ છે. So students, by carefully measuring the effect of electric field strength on the motion of oil droplets, Milliken concluded that the magnitude of electrical charge is represented as Q on the droplets. Okay, droplets પર જે ચાર્જ છે એને Q થી રિપ્રેઝન્ટ કર્યો, and that is always integral એટલે integral multiple of what? Of what? N into E. N is what? Number of electron, that can be 1, 2 or 3. In the chamber, the forces acting on the oil droplets are two forces: electrostatic force due to electric field and gravitational force. Okay, definitely ઉપરથી કંઈ પણ વસ્તુ આવશે તો સીધી નીચે આવશે, તે કયો ફોર્સ એક્ટ કરશે? ગ્રેવિટેશનલ ફોર્સ એક્ટ. એટમિક પાર્ટિકલ સ્ટુડન્ટ્સ 3: ઇલેક્ટ્રોન, પ્રોટોન એન્ડ ન્યુટ્રોન. તો આપણને ક્વેશ્ચનની અંદર એનું શું યાદ રાખવાનું આવશે? પહેલાં તો એ અનલિસ્ટ કરી લઈએ. તો સ્ટુડન્ટ્સ આપણે યાદ રાખવાનું આવશે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનનો ચાર્જ, અને સેકન્ડ આપણે એનું યાદ રાખવાનું આવશે માસ. તો આ ચેપ્ટર 1ની અંદર પણ તમને મેં કરાવેલું છે. ઓકે, ઇલેક્ટ્રોનનું કાલે જ યાદ રાખ્યું. કોણ લખાવશે મને? વોટ ઇઝ ધ ચાર્જ ઓફ ઇલેક્ટ્રોન? વોટ ઇઝ ધ ચાર્જ? 1. That is in coulomb. Okay. So based on this charge on electron, we can easily calculate the charge of proton also. How? Students, electronનો જે ચાર્જ છે એ માઇનસમાં આવશે અને પ્રોટોનનો ચાર્જ પણ સેમ. ઓકે, that is plus 1.6 into 10⁻⁻19 coulomb. તો ઇલેક્ટ્રોનનો આવડે એટલે પ્રોટોનનો પણ આવડે. Values are same, but the magnitude is different. Okay. Now, next is neutron. So students, what about neutron? What is the charge on neutron? What you have learned? What you have learned? Very good. Charge on neutron is 0 because neutrons are neutral. That we have learned. ચલો, next આપણે યાદ રાખવાનું છે mass of electron, proton and neutron. So students, can you tell me what is the mass of electron? Yesterday we have remembered. What is the mass of electron? Very good. Okay. 9.109 છે એટલે આપણે એને 9.11 યાદ રાખીએ છીએ. મલ્ટીપ્લાય બાય 10⁻⁻, શું આવશે? -31 kg. Yes. So this is the mass of electron which is fixed for one electron. This is the mass of one electron. Similarly, you can calculate for 2 electron, 3 electron also.
ઓકે, સમજ પડી ગઈ અહીંયા સુધી બધાને? હા, ઓકે સ્ટુડન્ટ્સ. Next is what? Mass of protons and neutrons are same. That is nothing but 1.67 into 10 raised to minus 27 kg. Similarly, mass of neutrons are also 1.67 into 10 raised to minus 27 kg. Okay, so this is the table that we have to remember for numericals. Okay. ઓકે, હા ના તો બોલો. હા, ક્લિયર છે આખું ટેબલ? ઓકે, નાવ વી કેન ડિસ્કસ discovery of protons and neutrons. So discovery of proton is similar to electrons, but the process is completely opposite. How the process is completely opposite, students? તો ભાઈ જે કેથોડ રેઝ ઇલેક્ટ્રોન ડિસ્કવર કરેલા એ નેગેટિવ ઇલેક્ટ્રોડથી પોઝિટિવ તરફ ટ્રાવેલ કરતા હતા. whereas here anode rays are called as protons and anode rays travel from, ક્યાંથી ટ્રાવેલ કરશે સ્ટુડન્ટ્સ? પ્રોટોન્સ આર પોઝિટિવલી ચાર્જ, તો એ પોઝિટિવ ઇલેક્ટ્રોડથી નેગેટિવ ઇલેક્ટ્રોડ તરફ ટ્રાવેલ કરશે. મીન્સ કે દે ઇમર્જ ફ્રોમ એનોડ એન્ડ ટ્રાવેલ ટુવર્ડ્સ ધ કેથોડ. સમજ પડે છે મારી વાત? હા, ઓકે. So electrical discharge carried out in the modified cathode ray tube lead to the discovery of particle carrying a positive charge known as canal rays or anode rays. સેમ એક્સપેરિમેન્ટથી આપણે ફાઇન્ડ કરેલા છે અને એને કેમ કેનલ રેઝ કહેવાય છે તે મેઇન વાત આપણે ડિસ્કસ કરીશું. કેમ એનોડ રેઝ કહેવાય છે તે આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધું. નેક્સ્ટ, the nature of positively charged particle depend on the nature of the gas present in the discharge tube. So students, અહીંયા શું સમજાવે છે કે ભાઈ nature of positively charged particle depend on the nature of gas present in it. કેમ કે જે કંઈ તમે કરો છો, હાઈ વોલ્ટેજ યુ આર એપ્લાઇંગ, રાઈટ? તો એ હાઈ વોલ્ટેજ શું કરે છે? અંદર જે પ્રેઝન્ટ ગેસ હોય તેને આયોનાઇઝ કરે છે. સચ એઝ સ્ટુડન્ટ્સ, ઇફ યોર ગેસ ઇઝ અ પોઝિટિવલી ચાર્જ ગેસ, સચ એઝ આપણે એક્ઝામ્પલ લઈ લઈએ છીએ H2, તો H2 શું કરશે? બે ઇલેક્ટ્રોન રિમૂવ કરીને H પ્લસમાં કન્વર્ટ થઈ જશે. સો સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ યોર H પ્લસ which is positively charged particle. Okay, and this positively charged particle move towards what? Cathode. Okay, તો એ ડિપેન્ડ કરે છે કે આપણા ગેસનો નેચર કેવો છે. સમજો કે ગેસ ઇઝ અ ક્લોરીન, તો એ પોઝિટિવલી ચાર્જ પાર્ટિકલ ઇમિટ નહીં કરે, એ નેગેટિવલી ચાર્જ પાર્ટિકલ ઇમિટ કરશે. ખ્યાલ આવે છે? હા, હલો, હા. જ્યાં નહીં ખ્યાલ આવે પ્લીઝ તમે મને સ્ટોપ કરતા રહેજો. Next point, students, EM value. Students, what does mean by EM value? What does mean by EM value? Very good. EM value is nothing but charge to mass ratio of the positive rays or anode rays is not similar to that electrons. Definitely students, charge of electron is minus 1.6 into 10 raised to minus 19 and mass of electron is 9.11 into 10 raised to minus 31, whereas for proton these values are different. તો ડેફિનેટલી EM રેશિયોનો આન્સર પણ તમારો ડિફરન્ટ જ આવવાનો છે. સમજ પડી? હા, ઓકે. Its value depend on the nature of the gas. Again I am saying the value depends on the nature of the gas. Gaseous ions produced. Some of the positively charged particles carry a multiple of the fundamental unit of electrical charge. The behavior of positive rays is opposite to that of electrons in electric and magnetic field. Electron bend towards positive pole, whereas positive rays bend towards the negative pole. The smallest and the lightest positive ion obtained from hydrogen gas is called as protons. તમારો હાઇડ્રોજન ગેસ છે જે આયોનાઇઝ થાય અને જે H+ સેપરેટ કરે છે ને સ્ટુડન્ટ્સ, એ H+ ને શું કહેવાય? તો H+ ને કહેવાશે
પ્રોટોન્સ. વેરી બેઝિક. કેમ? બિકોઝ કે હાઇડ્રોજન છે વિચ કન્ટેન્સ 1 ઇલેક્ટ્રોન અને 1 પ્રોટોન. એટલે જનરલી કંઈ પણ સ્ટડી કરવાની હોય તો સિમ્પલેસ્ટ એલિમેન્ટ તરીકે આપણે હાઇડ્રોજનને સિલેક્ટ કરીએ છીએ અને એના એકોર્ડિંગ આપણે સ્ટડી કરીએ છીએ બિકોઝ કે ઇટ વિલ બી ઇઝી. અને 1 પ્રોટોન 1 ઇલેક્ટ્રોનના બેઝિસ પર આપણે સ્ટડી કરી લઈએ તો આપણને એકવાર આઈડિયા આવી જાય તો આપણે પછી ગમે એટલા ઇલેક્ટ્રોન પ્રેઝન્ટ હોય એવા એલિમેન્ટની પણ સ્ટડી કરી શકીએ. It is found that the mass of proton, જો આપણે જે યાદ રાખેલું છે 1.67 into 10⁻27 that is in a kilogram. હવે કિલોગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરવું હોય તો આપણે મલ્ટીપ્લાય બાય 1000 કરીએ. એટલા માટે -27 કન્વર્ટ થઈ જશે -24માં. ઓકે, એન્ડ ધ ચાર્જ ઇઝ પ્લસ 1.6 into 10⁻19 કુલમ. EM વેલ્યુ ઓફ અ પ્રોટોન. સ્ટુડન્ટ્સ, મારે આની EM વેલ્યુ કાઢવી હોય તો હું કઈ રીતે કાઢી શકું છું? સી EM વેલ્યુ, યસ, ગ્રેટ. સો સ્ટુડન્ટ્સ, EM વેલ્યુ કાઢવી હોય તો 1.6 into 10⁻19 લખાશે. નીચે 1.67 into 10⁻24. ઓકે, કુલમ પર ગ્રામ આવશે યુનિટ. અગર તમે અહીંયા 27 લખશો તો યુનિટ આવશે કુલમ પર કેજી. ડન. 24ને ઉપર લઈ જઈએ આપણે સ્ટુડન્ટ્સ તો શું થશે? +24 થશે. બરાબર. +24 -19 will give you what students? +24 -19 શું આવશે? 5. Very good. So 10⁵. Now you find 1.6 divided by 1.67. 1.6 divided by 1.67 and tell me the answer. Students, your answer is 0.95 into 10⁵. Based on that, similarly, ઇલેક્ટ્રોનમાં આપણે ફાઇન્ડ નહીં કરેલું, આપણે અહીંયા જ કરી નાખીએ. ચાલો સ્ટુડન્ટ્સ, ઇલેક્ટ્રોનનો ચાર્જ પણ સેમ છે, ઓનલી મેગ્નિટ્યુડ ઇઝ ડિફરન્ટ. તો એ અહીંયા સાઇન લખાશે નહીં. સ્ટુડન્ટ્સ, માસ ઓફ ઇલેક્ટ્રોન ઇઝ 9.11 into 10⁻31. સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ ધ માસ ઇન અ કિલોગ્રામ. ઇફ વી મલ્ટીપ્લાય બાય 1000 તો આપણું ગ્રામમાં કેટલું આવે? 28 આવશે. 9.11 into 10⁻28 ગ્રામ. તો તમે ગમે એમાં લખી શકો, નો પ્રોબ્લેમ. ચાલો ફાઇન્ડ કરી આપો. કુલમ પર કેજીમાં ફાઇન્ડ કરીએ, વાંધો નહીં. 31ને ઉપર લઈ જાઓ. -19 + 31 -19 + 31 શું આવશે? -12. Very good. 10⁻12. Very good. Now students, 1.6 divided by 9.11. 1.6 divided by 9.11. Okay, done. ઓકે, એટલે 1.7. હા દીકરા, વાંધો નહીં. 1.76 કરીએ તો શું ચેન્જ થશે? અહીંયા આપણે રાઇટ હેન્ડ સાઈડ ખસાડેલો છે પોઈન્ટ, એટલે મલ્ટીપ્લાય બાય 10 અને ડિવાઇડેડ બાય 10થી આ થઈ જશે 10⁻11. સમજ પડી? હા સ્ટુડન્ટ, સમજ પડી? ઓકે, ચાલો તો આ કમ્પ્લીટ છે આપણું. નેક્સ્ટ ઇઝ વોટ? ડિસ્કવરી ઓફ ન્યુટ્રોન. સ્ટુડન્ટ્સ, એક ક્વેશ્ચન પૂછું. ઇલેક્ટ્રોન જોઈ ગયા, જે થોમ્સને ડિસ્કવર કરેલો. પ્રોટોન્સ કોણે ડિસ્કવર કરેલા? એ પણ આપણે 9th સ્ટાન્ડર્ડમાં શીખી ગયેલા છે, એટલે તમને પૂછું છું. હુ ડિસ્કવર્ડ પ્રોટોન્સ? હુ ડિસ્કવર્ડ? નો આઈડિયા. નામ બોલીશ તો બધાને યાદ આવી જશે. ગોલ્ડસ્ટીન. નો.
રુથરફોર્ડે ન્યુક્લિયસ આઈડેન્ટિફાઈ કરેલું. ઓકે, ઈ ગોલ્ડસ્ટીન આવી ગયું છે ને 9th? ના પાડવાના. તો પછી ચાલો. અને ન્યુટ્રોન કોણે ડિસ્કવર કરેલા? અહીંયા જ આવી ગયું એટલે હવે મારે તમને પૂછવાની જરૂર નહીં પડે. જે કેડવિક. ઓકે, તો આ MCQ માટે આપણે યાદ રાખીશું ડિસ્કવરી કોણે કરેલી તે. ફરીથી કહું છું કે કયા યરમાં ડિસ્કવર કરેલું તે આપણે યાદ નથી રાખવાનું, કોણે ડિસ્કવર કરેલું, શું ડિસ્કવરી કરેલી તે યાદ રાખવું પડશે. So students, neutron was discovered by James Chadwick. This particle were discovered by bombarding a thin sheet of beryllium by an alpha particle. Alpha particle is a doubly ionized helium ion. Doubly ionized કેમ કહેવાય? Because helium has 2 protons and 2 electrons. So એને doubly charged helium કહેવાશે. So students, beryllium લીધું છે. Beryllium has a atomic number 4 and atomic mass 9. Always atomic number is written on this side અને ઉપરની તરફ લખાશે atomic mass. Now, helium સાથે એને કમ્બાઈન કર્યું. બેરિલિયમ લીધું અને હિલિયમ સાથે કમ્બાઈન કર્યું. બરાબર છે? તો કાર્બન બન્યું કેમ? 4 + 2 6 અને ઉપર તમારું શું થશે? 9 + 4 શું થાય? 13. પણ અહીંયા 12 છે. કેમ? બિકોઝ કે એક ન્યુટ્રોન એલિમિનેટ થયેલું છે. માસ ઇઝ ઇક્વલ ટુ વોટ? માસ ઇઝ ઇક્વલ ટુ એટમિક નંબર પ્લસ ન્યુટ્રોન. ઓકે, તો એટમિક નંબર જેટલા તો ઇલેક્ટ્રોન્સ હોય જ, સચ ઇઝ 4 + 2 6 તો ખરા જ. 6 પ્રોટોન્સ છે. ન્યુટ્રોન્સ કેટલા? તો આપણે 9 - 4 કરીએ તો અહીંયા ન્યુટ્રોન્સ મને 5 મળે અને અહીંયા 4 - 2 કરું તો 2 મળે. તો એકચ્યુઅલી ટોટલ નંબર ઓફ ન્યુટ્રોન્સ આર 7. સો ટોટલ માસ ઇઝ 6 + 7 13. પણ 13 પ્રોટોન્સમાંથી એક એલિમિનેટ થયેલું છે. દેટ્સ વાય વી હેવ માસ 12 અને આપણને કાર્બન મળી જશે. સ્ટુડન્ટ્સ, એ રીતે જ નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે લઈ લઈશું એલ્યુમિનિયમ. So in this case students, this is also doubly charged helium. એટલે બેરિલિયમની જગ્યાએ આપણે હવે એલ્યુમિનિયમની શીટ લઈએ. ઓકે, તો શું થશે? ધીસ ઇઝ યોર એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન. અહીંયા સુધી તમારે યાદ રાખવાનું છે. આ બધી એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે. સો સ્ટુડન્ટ, સી 13 + 2 15 અને 15 નંબર પર કોણ આવે? ફોસ્ફરસ આવે. સિમિલરલી એની પાસે પણ ટેન્ડન્સી છે 1 ન્યુટ્રોન એલિમિનેટ કરવાની. તો 27 + 4 ઇઝ 31. પણ 31માંથી એક ન્યુટ્રોન એલિમિનેટ થશે તો માસ આવી જશે 30. કમ્પ્લીટ સમજ પડી? ઓકે સ્ટુડન્ટ્સ, નાઉ હાઉ ઇટ ઇઝ ડિસ્કવર્ડ that neutrons are neutral or chargeless, or you can say zero charge. They were not deflected by both magnetic field and electric field. બંને ફિલ્ડની અંદર કમ્બાઈન બંને ફિલ્ડ એપ્લાય કરી. એકવાર ઓનલી ઇલેક્ટ્રિક ફિલ્ડ એપ્લાય કરી, એકવાર એકલી મેગ્નેટિક ફિલ્ડ એપ્લાય કરી, તો પણ એમાં બિલકુલ ડિફ્લેક્શન શો નહીં કર્યું. અને એના પરથી આપણને ઇન્ડિકેશન મળી દેટ દે આર ન્યુટ્રલ પાર્ટિકલ, chargeless particle, or you can say charge of neutron is 0. The mass of neutron is found to be slightly higher than the proton. પેલામાં 1.67 છે, અહીંયા 1.675. ઓકે, આટલું જ છે ડિફરન્સ. EM રેશિયો ફાઇન્ડ કરીશું તો સ્ટુડન્ટ્સ E/m આવે. ચાર્જ ઇઝ 0. સો 0 upon any value will give you 0 answer. Right? Right? Okay. Okay.